ની આકરી ગરમીની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ખાસ કરી ઉનાળામાં ડાંગર શેરડી શાકભાજી લીલો ઘાસચારોનો પાક લેવાશે ત્યારે ઉલપાડ તાલુકામાં અનેક ગામોનો નહેરોના પાણીને પૂરતા પ્રમાણમાં વીજળી ન મળવાને કારણે પાકને હવે નુકસાન પહોંચી રહ્યું છે આજરોજ સુરત ખેડૂત સમાજ દ્વારા સિંચાઈ વિભાગમાં આવેદન આપી ઉગ્ર રજૂઆત કરાઈ હતી ઓલપાડ ચોર્યાસી તાલુકાના કરંજપાડી ઝાંખરી ઝીણોદ મિરાજોપર દેલાસા ભેંસાણ મલગામા બરબોધન ઈચ્છાપોર વગેરે ગામોમાં નહેર ચાલુ થયાને 20 દિવસ થઈ ગયા છતાં પણ ખેડૂતોના ડાંગર શેરડી શાકભાજી ઘાસચારા વગેરે પાકોમાં સિંચાઈનું પૂરતા પ્રમાણમાં પાણી ખેડૂતોને મળતું નથી મહામૂલે પાક બચાવવા માટે તાત્કાલિક અને પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી મળે એ માટે સિંચાઈ ખાતાના અધિકારીઓને રજૂઆત કરવા માટે ખેડૂત સમાજના આગેવાનો અસરગ્રસ્ત ખેડૂતો સિંચાઈ વિભાગને આવેદન આપવા પહોંચ્યા હતા જેમાં ખેડૂત આગેવાન દર્શનભાઈ નાયક દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ રમેશભાઈ પટેલ વિવેકભાઈ શૈલેષભાઈ વિવેકભાઈ વગેરે અસરગ્રસ્ત ખેડૂતો પણ હાજર રહ્યા માંગ પણ કરાઈ કે નહેરના પાણીને લઈને યોગ્ય નિરાકરણ નહીં આવશે તો આવનાર દિવસોમાં ઉગ્ર જુવાત કરાશે બ્યુરો રિપોર્ટ ચેનલ આઈ વિટનેસ સુરત જે રીતે ઉલપાડ તાલુકાના કાંઠા વિસ્તારના ગામો અને ચોર્યાસી તાલુકાના કાંઠા વિસ્તારના ગામોમાં આજે 20 દિવસ સિયાપર પર ખેડૂતોના ડાંગર હોય શેરડી હોય શાકભાજી હોય અને ઘાસચારા માટેની જે જરૂરિયાત છે એ જરૂરિયાતને પાણી આજે પણ પહોંચ્યું નથી આના કારણે ખેડૂતોને પાક બળી જવાની સમસ્યા ઊભી થાય એ પ્રકારનું પરિસ્થિતિનું નિર્માણ થયું છે ગઈકાલે સરકારે 8 કલાક વીજળીની જાહેરાત કરી આજે 6 કલાક પણ વીજળી મળી નથી મળતી નથી એક બાજુ સિંચાઈનું પાણી નથી મળતું બીજી બાજુ કૂવામાંથી વીજળીના કારણે ખેડૂતોને પાણી મળતું નથી આ સમગ્ર બાબતમાં વારંવાર ગુજરાત ખેડૂત સમાજ વતી રજૂઆત કરી છે વહીવટી સિંચાઈના અધિકારીને રજૂઆત કરી છે જીબીના અધિકારીને રજૂઆત કરી છે પરંતુ આ તમામ બાબતે રજૂઆત કરવા છતાં આ તંત્ર કોઈપણ આ કાર્ય પાટા બાંધીને જોયા કરે છે આના અનુસંધાનમાં આજે સિંચાઈ અધિકારીને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે આવનારા દિવસોમાં જો તંત્ર જાગશે નહીં તો આ સિંચાઈ અધિકારીઓને પણ અમે આવનારા દિવસોમાં કાર્યક્રમ આપવાના ખાસ કરીને પ્રકારના પાકોને નુકસાન ડાંગર હોય શેરડી હોય શાકભાજી હોય કે ઘાસચારો હોય કે આવનારામાં ઉનાળુ જે કઈ પાક પ્રકારના પાકો હોય એમાં લાખો રૂપિયાનું પાક બળી જવાના પરિસ્થિતિ નિર્માણ થાય તેના મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે ઉત્પાદન જે રીતે મળવું જોઈએ એ ઉત્પાદનમાં પણ ઘટાડો થાય એ પ્રકારે પાણી ન મળવાને કારણે એ પરિસ્થિતિ ઊભી થઈ છે મારું નામ શૈલેષ પટેલ છે હું એક ખેડૂત છું હાલમાં અમારા ખેતરમાં ઉનાળો ડાંગર ઊભું છે એ ઉનાળા ડાંગરને અત્યારે ખાસ પાણીની જરૂર છે ત્યારે મેન અધિકારીઓ દ્વારા કેનાલમાં પૂરતું પાણી આપવામાં નથી આવતું ને ખાસ કરીને જે છેવાડાના ખેતરોમાં છે ત્યાં પાણી તો પહોંચતું જ નથી ને ડાંગરના પાકને હાલમાં પાણીની ખાસ જરૂર છે ત્યારે પાણી ન મળે તો એનો પાક ઊભો પાક બળી જાય એ પરિસ્થિતિ છે એ રજૂઆત એ પરિસ્થિતિમાં પાકને કેવી રીતે બચાવવો અને પાણી અમને મળે એ રજૂઆત કરવા માટે અહીં અમે સિંચાઈ વિભાગમાં અધિકારીને મળવા આવ્યા છે અને અમારી રજૂઆત એ છે કે અમને કેમ બને તેમ જલ્દીમાં જલ્દી નેર ખાતા નેરમાં પાણી મોકલો અને ઉકાઈ ડેમમાં પૂરતા પ્રમાણમાં પાણી છે તો પાણી આપવામાં વાંધો શું ને જો પાણી આપવામાં નહીં આવે તો અમારા ખેડૂતોનો ઊભો પાક બળી જાય એવી પૂરેપૂરી શક્યતા છે ને તેમ છતાં જો નેર ખાતાવાળા ને નેર વિભાગ સિંચાઈ વિભાગવાળા અમારી ખેડૂતોની માંગ સંતોષશે નહીં તો આવતા દિવસોમાં અમે એનાથી પણ ઉપર ગાંધીનગર સુધી રજૂઆત કરવાના છે ડાંગરની સાથે કયા કયા પાકોનું નુકસાન છે ખાસ કરીને ડાંગરની સાથે શાકભાજીનો છે લીલો ઘાસચારો છે અને શેરડી આ પાકને પણ પાણીની જરૂર છે તેને તે પાકો પણ અત્યારે સુકાઈ જાય એવી પરિસ્થિતિમાં છે